ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે હરેન પંડ્યાના હત્યા કેસમાં તમામ 12 આરોપીઓને નિર્દોષ ઠરાવીને છોડી મૂક્યા, અને હું એ માનું છું કે એની સાથે જ નરેન્દ્રભાઈની મુશ્કેલીઓમાં બહુ વધારો થયો છે. હું 1969માં 18 વર્ષની ઉંમરે ભાજપમાંથી આંદોલન કરીને જેલમાં ગયેલો. 1969માં હું હિન્દુવાદી છું એવું કહેતા મને ગૌરવ થાય છે. નરેન્દ્રભાઈની તરફેણમાં છેલ્લા 8 વર્ષમાં મેં જે કંઈ વકીલાત કરી હશે, એમની તરફેણમાં હું જે કંઈ બોલ્યો હોઈશ, એ કલાકોના કલાકોની ટેપો હજુ મારી પાસે છે, અને કેટલીક બધી ટેપો, કેટલીક બધી કોમ્પ્યુટરની હાર્ડડિસ્કો પરથી એ ઉડી ગઈ છે. હું નરેન્દ્રભાઈનો વિરોધી નથી, પણ જે રીતે હવે બનાવો બની રહ્યા છે એ રીતે એવું કહી શકાય એમ નથી કે આપણે જેટલા નરેન્દ્રભાઈને નિર્દોષ માનીએ છે એટલા એ નિર્દોષ છે. હરેન પંડ્યાની હત્યા થઈ એ દિવસથી હરેન પંડ્યાના પિતાજીએ જ્યાં કહેવાયું ત્યાં, જેને કહેવાયું એને બધાને જ કહ્યું છે કે હરેનની હત્યા આ 12 જણાએ નથી કરી. અને હવે હાઈકોર્ટે એમને પુરાવાના અભાવથી નથી છોડ્યા. હાઈકોર્ટે એમ નથી કહ્યું કે આ હત્યારાઓ હોઈ શકે છે, પણ એમની સામે પૂરતા પુરાવા મળ્યા નથી માટે અમે છોડી મૂકીએ છીએ. એને શંકાનો લાભ આપ્યો કહેવાય. પણ આ 12 આરોપીઓને કોર્ટે નિર્દોષ ઠરાવીને છોડી મૂક્યા છે, એટલે એ વાત બહુ સાફ છે કે આ આખી તપાસ બોગસ હતી, ખોટી હતી અને કોઈના ઈશારે કરાઈ હતી. હવે આ હત્યા કેસમાં જો આ 12 જણા આરોપી નથી, તો આજે બધા અખબારોએ પૂછ્યું છે, એ જ સવાલ હું પૂછી રહ્યો છું કે જો આ 12 જણા હત્યારા નથી તો એના હત્યારા કોણ છે? હરેન પંડ્યાના હત્યારા કોણ છે? સાચા હત્યારા કોણ છે? અને એની પાછળની ગેમ કોની છે? હરેન પંડ્યાની હત્યા કરાવવાનો હેતુ કોને હતો? અને હત્યા થઈ હરેનની, એને કારણે ફાયદો કોને થયો? આની તપાસ થવી જોઈએ. હવે આને કેવી રીતે ઉકેલી શકાય? કારણ કે હજુ સરકાર એને સુપ્રીમ કોર્ટમાં લઈ જશે, હજુ 2-5 વર્ષ સુપ્રીમમાં કંઈ આની તાત્કાલિક સુનાવણી થશે નહીં. 2-5-7 વર્ષે સુપ્રીમ કોર્ટ પણ આ જ ચુકાદો આપવાની છે, બીજો કોઈ ચુકાદો આપી શકાય એમ નથી. અને 2017માં આપણે પછી શોધવા જઈશું કે આના આરોપી કોણ હતા અને આના ખરા પ્લાનર કોણ હતા, તો કોઈ ફાયદો નથી. તો આ હત્યાની પાછળ કોણ હતું એનો ઉકેલ શોધવો હોય તો શું થઈ શકે? તો સૌથી પહેલી મારી માગણી છે કે જે સીબીઆઈના અધિકારીઓએ આની તપાસ કરી, એ અધિકારીઓની પૂછપરછ થવી જોઈએ કે કોની
કોના કહેવાથી તમે આટલો બોગસ કેસ ઊભો કર્યો? હાઈકોર્ટ જેવી સંસ્થા અને તેમાં ગુજરાત હાઈકોર્ટ જેવી મોડરેટ હાઈકોર્ટ જ્યારે એમ કહી રહી છે કે સીબીઆઈએ અદાલતનો સમય વેડફ્યો છે, કેટલી ગંભીર વાત છે! હાઈકોર્ટે એવું કહેવાનું ટાળ્યું છે કે સીબીઆઈએ બોગસ તપાસ કરી છે, પણ આ જે કટાક્ષ છે, આ જે આક્ષેપ છે કે સીબીઆઈએ અદાલતનો સમય બરબાદ કર્યો છે, એ વાત પૂરતી છે કે આ તદ્દન બોગસ તપાસ છે. તો પહેલી વાત કે આ સીબીઆઈના જે અધિકારીઓએ તપાસ કરી, ચાર્જશીટ કરી, એ બધાની પૂછપરછ થવી જોઈએ, કડક પૂછપરછ થવી જોઈએ. એ બધાને એફએસએલ લેબોરેટરીમાં લઈ જઈને એમના સત્ય શોધન ટેસ્ટ થવા જોઈએ. એમને દવાઓ ચડાવી અને પૂછવું જોઈએ કે તમને આવું કરવાનું કોણે કહ્યું. તો સત્ય બહાર આવશે. અખબારોએ ગર્ભિત રીતે આજે કહ્યું છે કે અડવાણીએ 3 જ દિવસમાં તપાસ સીબીઆઈને સોંપાઈ ગઈ. અડવાણીના કહેવાથી હોમ મિનિસ્ટર હતા અડવાણી કેન્દ્રમાં. તો શું આ આખી વાત પર જે લીપાપોતી થઈ છે એની પાછળ અડવાણી છે કે એની પાછળ નરેન્દ્રભાઈ મોદી છે? એવા શંકાના જે વમળો ઊભા થયા છે દૂર કરવા જોઈએ. અને નરેન્દ્રભાઈ અને અડવાણી માટે પણ એ ઈચ્છનીય છે કે આ વાત મનમાંથી નીકળે બધાના. તો પહેલી સંભાવના એ છે, પહેલું કામ એ કરી શકાય કે આ સીબીઆઈના અધિકારીઓને આ કરી શકાય, પૂછપરછ થવી જોઈએ એમને, અને આ ફરી તપાસ થવી જોઈએ. હરેન પંડ્યાના કુટુંબીજનોએ સુપ્રીમ કોર્ટમાં જવું જોઈએ કે હાઈકોર્ટનો જે ચુકાદો છે એની પર ત્વરિત સુનાવણી થાય, અપીલ નહીં ચલાવીને આ આખો કેસ ફરી રીઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. બીજી સંભાવના છે જે મારી દ્રષ્ટિએ, કારણ કે અદાલતમાં જે કંઈ ચર્ચા થઈ, અદાલતે જે ચુકાદો આપ્યો અને જે વાત અખબારોના પાને આવી છે એ જોતા એવું સ્પષ્ટ થાય છે કે હરેન પંડ્યાને વહેલા ઉઠાવી લેવામાં આવેલા, એમની ક્યાંક બહાર બીજે હત્યા કરી દેવાઈ અને પછી એમને લો ગાર્ડન પાસેની ગાડીમાં મૂકી દેવામાં આવ્યા. તો આટલી બધું સિફત ભર્યું કામ કરી કોણ શકે? તો મારી બહુ સ્પષ્ટ માગણી છે કે નરેન્દ્રભાઈના જે વ્હાલા પોલીસ અધિકારીઓ છે, જે 8-10 આઈપીએસ અધિકારીઓ અત્યારે જેલમાં છે, અને જેમણે એક નહીં, બે નહીં, 5-7-10 જણને નરેન્દ્રભાઈને મારવા આવ્યા કહીને બોગસ એન્કાઉન્ટરો કરીને મારી નાખ્યા છે, એ પોલીસ અધિકારીઓની ઘનિષ્ઠ પૂછપરછ થવી જોઈએ. જો અદાલત એમ કહેતી હોય કે હરેનભાઈની હત્યા લો ગાર્ડન પાસે નહીં પણ બીજે કસે થઈ છે અને એમને ત્યાં ગોઠવી દેવાયા છે, તો વણઝારા એન્ડ કંપનીની પણ ઘનિષ્ઠ પૂછપરછ કરવી જોઈએ. એમની પર 7-8 હત્યાઓનો આરોપ ઊભા છે. એમની મોડસ ઓપરેટી હતી આ. એ આ રીતે ગુનો કરવા ટેવાયેલા અધિકારીઓ હતા. નરેન્દ્રભાઈના નામે ને નરેન્દ્રભાઈ વતી કંઈ પણ કરવા તત્પર અધિકારીઓ હતા. તો પછી અખબારોએ પણ નામ ચોર્યા વગર સીધે સીધું કહેવું જોઈએ, માગણી કરવી જોઈએ. હરેન પંડ્યાના કુટુંબીજનોએ માગણી કરવી જોઈએ અને દરેક ગુજરાતીએ માગણી કરવી જોઈએ કે આ વણઝારા એન્ડ કંપનીની ઘનિષ્ઠ પૂછપરછ થાય, એમના લાઈ ડિટેક્ટર ટેસ્ટ થાય,
અને ઘણી બધી સંભાવનાઓ છે, થિયરી ઓફ પ્રોબેબિલિટી એમ કહે છે કે આનું રહસ્ય એમણે કર્યું છે એમ તો કેવી રીતે કહી શકાય, પણ આનું રહસ્ય વણઝારા એન્ડ કંપનીની જે આઈપીએસ ટોળકી છે એને 100% ખબર છે. હરેન પંડ્યાની હત્યાનું જો કોઈ રહસ્ય છે જે આ તપાસમાં બહાર નથી આવ્યું એવું હાઈકોર્ટે સ્વીકારી લીધું, હાઈકોર્ટે સ્વીકારી લીધું કે ખોટા ખોટા માણસોને 7-7 વર્ષથી જેલમાં ખાલી રાખ્યા છે, તો એનું રહસ્ય જાણવું હોય તો હવે સૌથી વધારે સંગીન સંભાવનાઓ વણઝારા સાહેબ પાસે છે. એમની સાથેના જે આઈપીએસ અધિકારીઓ છે એમની પાસે આની 100% માહિતી છે, એ આ વાત છુપાવી રહ્યા છે. અને હવે સમય આવી ગયો છે એ અધિકારીઓ માટે પણ, એમણે બહુ સહન કર્યું, કોઈના કહેવાથી જે કંઈ કર્યું એની સજા એ એકલા ભોગવી રહ્યા છે 7-8 વર્ષથી. અને ઈશ્વર પણ ન્યાય માગી રહ્યો છે, ત્યારે એમણે સત્ય કહેવું જોઈએ કે હરેન પંડ્યાની હત્યા કેસમાં શું બન્યો. કારણ કે શરૂઆતના 3 દિવસમાં ગુજરાત પોલીસમાંથી જે કંઈ હલચલ થઈ, જે કંઈ તપાસની બાગડોર રહી એ અધિકારીઓની પાસે જ હતી. અને આજે અખબારોએ ધીમે ધીમે ચૂપકે ચૂપકે એમ કહ્યું છે કે જ્યારે સીબીઆઈની તપાસ ચાલતી હતી ત્યારે પણ આ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ જ ચાલતી હતી. તો વણઝારા સાહેબની પણ પૂછપરછ થવી જોઈએ જેલમાં. બની શકે સંભાવનાઓ તપાસવી જોઈએ કે વણઝારા સાહેબ તાજના સાક્ષી થાય આ કેસમાં, એમને બીજા કેસોમાં પણ રાહત આપવાની સંભાવનાઓ હોય તો એ આપીને પણ વણઝારા સાહેબ પાસે પૂછવું જોઈએ કે આ કેસમાં ખરેખર શું બન્યું એ તમે કહો. 2003 થી 2007-08 સુધી વણઝારા સાહેબ બે નરેન્દ્રભાઈના કોમ્પ્યુટરની કામગીરી બજાવી છે. આપણે કોમ્પ્યુટરમાં કોઈ પણ આદેશ કરીએ અને કોમ્પ્યુટર તરત જ એનો અમલ કરતે કે આવું ખોલો ખુલી ગયું, ગૂગલ ખોલો ખુલી ગયું, યુટ્યુબ ખોલો ખુલી ગયું, જીમેલ ખોલો ખુલી ગયું. તો વણઝારા સાહેબ નરેન્દ્રભાઈના કોમ્પ્યુટર હતા આ દરમિયાન. હું એમનો બહુ વાંક પણ જોતો નથી. એમણે જે કંઈ કર્યું વણઝારા સાહેબે, જેટલી પણ હત્યાઓ કરી, કારણ કે હવે બહુ સ્પષ્ટ થઈ ગયું છે કે આ બધા ફેક એન્કાઉન્ટર હતા. ગુજરાત સરકાર, નરેન્દ્રભાઈની સરકારે સ્વીકાર્યું છે કે આ બધા ફેક એન્કાઉન્ટર હતા. અને જેમાં નથી સ્વીકારતા એમાં અદાલતોએ સ્વીકાર્યું છે કે આ બોગસ એન્કાઉન્ટરો હતા. એટલે વણઝારા સાહેબે જે કંઈ કર્યું છે એ કોઈના માટે કર્યું છે, કોઈને ખુશ કરવા કર્યું છે, કોઈના ઈશારે કર્યું છે. એટલે હરેન પંડ્યાની હત્યાના કેસમાં નવેસરથી તપાસ થવી જોઈએ. હવે એકવાર સીબીઆઈએ તો આ તપાસ કરી છે, હવે સીબીઆઈ ફરી પોતાના અધિકારીઓને ખોટા પાડતી તપાસ ભાગ્ય કરે. એટલે શંકરસિંહભાઈ વાઘેલાનું જે સૂચન છે કે આની તપાસ એનએસઆઈ કરે એ બહુ વ્યાજબી છે. એટલે હરેન પંડ્યાની હત્યાનો ચુકાદો જે આવ્યો છે હાઈકોર્ટનો, એને જે પ્રશ્નો ઊભા કર્યા છે એના જવાબો આખું ગુજરાત જાણે છે, ગુજરાતના અખબારો, ગુજરાતનું મીડિયા જાણે છે. માત્ર એને કહી શકાય એમ નથી, કોઈ કહેવા માંગતું નથી. પણ શંકાની સોય પહેલે દિવસથી આજ સુધી મુખ્યમંત્રીની
સામે નરેન્દ્રભાઈની સામે આવી રહી છે. એવું પણ બને કે નરેન્દ્રભાઈને વહાલા થવાનો પ્રયાસ કરતી જે કરતા જે પોલીસ અધિકારીઓ હતા, એમણે નરેન્દ્રભાઈને કહ્યા વગર આ મહાપરાક્રમ કરી નાખ્યું હોય અને પછી ખુશખબર આપી હોય, વધાઈ ખાધી હોય કે અમે આ કરી નાખ્યું છે. પણ હરેનભાઈની હત્યા એ રાજકીય હત્યા હતી. હરેનભાઈની હત્યા મુસ્લિમ ત્રાસવાદીઓએ કે મુસ્લિમ લોકોએ નથી કરી, આ બારે તો નથી જ કરી. ત્યારે એ સંજોગોમાં આ કેસમાં કહેવાય છે, મનાય છે ના, જે આક્ષેપો થઈ રહ્યા છે એની ઊંડી તપાસ થવી જોઈએ. મેં બે દિવસ પહેલા મારી સીધી વાતમાં કહ્યું કે નરેન્દ્રભાઈની પડતીના દિવસો શરૂ થઈ ગયા છે, તો મારા ઘણા બધા મિત્રોને નહીં ગમી એ વાત, પણ આજે ફરી કહું છું, પત્રકાર છું, હિન્દુવાદી છું, તટસ્થ પત્રકાર છું, એ નાતે કહું છું કે નરેન્દ્રભાઈનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. એમણે જે રીતે એમના ભ્રષ્ટાચારને છાવરવા, ચાલો નથી ભ્રષ્ટાચાર કર્યો તો એમની સામેની તપાસને છાવરવા, જે રીતે 7-7 વર્ષ સુધી લોકપાલ નહીં નિમ્યા ગુજરાતમાં અને રાજ્યપાલે જ્યારે નિમ્યા ત્યારે એમણે સ્વીકારીને, મને જ્યારે હું નિર્દોષ છું ત્યારે મને શું તકલીફ થાય છે કે મારી તપાસ કોણ કરે? પણ રાજ્યપાલે જ્યારે લોકાયુક્ત નિમી દીધા, એને પણ એમણે હાઈકોર્ટમાં પડકાર્યું છે. અને આ લોકાયુક્ત નરેન્દ્રભાઈ સામેના આ આક્ષેપોની તપાસ કરે એ જરૂરી છે. એ જ રીતે હવે હરેન પંડ્યાના કેસની ફરી તપાસ થાય અને એ તપાસ NSI કરે, નવી જે સંસ્થા સ્થાપી છે મોટા ગુનાઓ શોધવાની, એ કરે એ જરૂરી છે. અને જો આવી કોઈ ફરી નવી તટસ્થ તપાસ થાય તો હરેન પંડ્યાના હત્યાકાંડમાં CBI ની તપાસ ટીમમાંથી પણ ધરપકડો થઈ શકે. અત્યારે જે IPS અધિકારીઓ જેલમાં બેઠા છે એમાંથી પણ કેટલાકની ધરપકડ થઈ શકે. જો એ IPS અધિકારીઓની ધરપકડ થાય અને બરાબર એમની પૂછપરછ થાય તો ગુજરાતના હોમ મિનિસ્ટર તો જામીન પર ફરી રહ્યા છે, પણ એનાથી પણ મોટા રાજકીય નેતાઓ આ કેસમાં સંડોવાય. તો આની ફરી તપાસ કરવાની હું માગણી કરું છું કે આની કેન્દ્રીય તપાસ સંસ્થા, નવી સંસ્થા NSI દ્વારા હરેન પંડ્યા હત્યાકાંડની તપાસ થવી જોઈએ. જરૂર પડે આના માટે એક ઉગ્ર આંદોલન કરવું પડે, આપણે બધા ભેગા થઈને હરેન પંડ્યાને ન્યાય અપાવવા માટે ઉગ્ર આંદોલન કરીએ, કાયદાની લડાઈ લડીએ. અને ગુજરાતમાં કોઈ એક વ્યક્તિની આસપાસ હત્યાઓનો દોર ચાલુ થયો અને અનેક જણાઓની હત્યા થઈ એન્કાઉન્ટરના નામે અને પછી આ રાજકીય હત્યા થઈ, આ બધું રહસ્ય બહાર આવવું જોઈએ. કોઈ વ્યક્તિ ચાહે ગમે તેટલો મહાન કેમ ના હોય, લોકશાહીમાં એને આ બધા અધિકાર નથી મળી જતા.
તો સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.